बलिमत्पवेष्ट यद्वाक्षवद्य स्वदलमसित सख्यै दुस्त्य जजस्तकार्ध। छोड़ कपनी की बात गोपियां कहने लगी, ये जब राम बन के आए थे त्यारे इमने बहु कई सारा काम कर्या नहीं, बोलो वाली तो इना भाई साथे लड़तो तो ने आने छुपाई ने मारी दीदा, तो कपट करता जा हमने आवड़े छे। अरे आ जारे ब्राह्मण बनी ने आ पृथ्वी पर अवतार धारण कर्यो त्यारे शू कर्यो? वामन बनी ने गया ओला बलि राजा ना आश्रम मा त्या यज्ञ थतो तो वामन बनी ने गया अने ओलो बलि राजा आ संकल्प लई लीधो ने हवे पछी जारे मापवानो समय आव्यो त्यारे हुं कर्यु? विराट रूप धारण करी दीधो ने ओला ने तो क्यांय नीचे पाताल मा मोकली दीधो, तो कपट करी ने बिचारा नु बधुं लई लीधो। ओली एक प्रेम ना वशमा पति ना वशमा आवी दोली सुप नखाना नाकान कापी नाख्या, एने कदरूपी बनावी नखी। तो आमना जीवन मा कपट अने कपट ज भरेलू छे। आ कपट नी कथा करवानू बंद करो, नहीं तो लोको पण कपट करता थई जशे। उदो छोड़ कपटी की बात, बाकी बात हमको सुननी नहीं। एवो आम कारण के એક તો આ ગોપીઓ એમનામાં પ્રેમ કરે એટલું ચરણ કમલમાં એટલું પ્રેમ, અને પાછા કેટલા દિવસો વયા ગયા કોઈ સંદેશ ન મોકલ્યો, ને સંદેશ લઈને મોકલો તો એ આવા ને મોકલા અમારી આમે આવા? એક તો એ ધીરે ધીરે વિરહમાં જીવાની અમને આદત પડી ગઈ, જીવા લાગ્યા હતા એમાં, એ વિરહમાં આનંદ લેવા લાગ્યા હતા ને એમાં પાછા આવા ક્યાંની ને મોકલી દીધો? આવા ને મોકલ્યા? અરે કઈક પ્રસિક ને મોકલો હોત, પ્રેમ ને મોકલો હોત, પ્રેમી ભક્ત ને તો આમ પ્રેમ ની આપલે કરત આનંદ આવત, હવે જ્ઞાની ને મોકલ્યો? હમ તો સોએ હુએ થે ઓઢે કફન મઝાર મે, એ હમ તો સોએ હુએ થે ઓઢે કફન મઝાર મે, હમ તો સોએ હુએ થે ઓઢે કફન મઝાર મે, ये यहाँ भी सताने आ गए, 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 ये यहाँ भी सताने आ गए। हम तो सोए हुए थे ओढ़े कफन बाजार में, हमें कोई मरी गयो है इनी चिट्ठी आई हुई हो तो ई पाछे कफन सुधी क्या सुधी थोड़े जाए पाछी वही जाए। એક તો અમે વિરામાં આદિ થઈ ગયા ને હવે આ યે યહાં ભી સતાને આ ગયે, યે યહાં ભી સતાને આ ગયે, યે યહાં ભી સતાને આ ગયે, યે યહાં ભી સતાને આ ગયે। કિસને પતા બતા દિયા, કિસને પતા બતા દિયા, સારા કફન જલા દિયા, સારા કફન જલા દિયા, યે યહાં ભી સતાને આ ગયે, યે યહાં ભી સતાને આ ગયે। और उधो तुम कह रहे हो वो ब्रह्म निराकार है सर्वत्र है, चलो हमें एक बार तुम्हारी बात मानी लीए, हालो कि बड़ी जगह ब्रह्म छे बरोबर, तुम एम ज कहो छो ने, चलो हमें मानी लीधो, तो हमें हमने एक बात नो जवाब आपशो कृपा करीने, आप तो बहु ज्ञानी छो, हमें तो हाव मूड आ बोलो शू? जो ई ब्रह्म बड़ी जगह छे तो के हा, ई ब्रह्म तुम्हारी अंदर खरो तो के हा, अने हवे ई ब्रह्म हमारी अंदर पण खरो? હા। અરે ઉધો તમે કહો છો બ્રહ્મ અમારી અંદર પણ છે, તમે કહો છો બ્રહ્મ તમારી અંદર પણ છે, તો તમે આટલા બધા જ્ઞાની જ્ઞાની થઈને અમે તમને શું કહીએ? બ્રહ્મ હો કે બ્રહ્મ કો સમજાને આ ગયે, વહી બ્રહ્મ હમારી અંદર, વહી બ્રહ્મ તુમ્હારે અંદર, તો ઇતના નહીં જાણતે કે બ્રહ્મ હો કે બ્રહ્મ કો સમજાયા નહીં જાયા જા સકતા? બ્રહ્મ હો કે બ્રહ્મ ને સમજા રહ્યો, અમને શું સમજાવો છો? જાઓ ઉધો, જાઓ ઉધો મન ના ભય, દસ બીસ એક હતો તો ગયો શ્યામ સંગ, બસ હવે એક મન હતો ઈ તો એમની સાથે વયો ગયું, હવે આ ધ્યાનમાં ને આમાં ને જ્ઞાનમાં એમાં અમારું મન લાગવાનું નથી, એમાં અમારી રુચિ નથી। એવા એવા શબ્દો સાંભળ્યા ગોપીજનો એ આ ભ્રમર ગીત ના માધ્યમથી, ઓલા ઉધો ચૂપ થઈ ગયા કે હવે આને હું શું જવાબ આપ્યો? ज्ञान का सामर्थ्य नहीं है कि प्रेम के आगे टिक सके,
प्रेम बिना का ज्ञान सूखा है। और जहां गोपियों के प्रेम की बातों को श्रवण किया और वह श्रवण कर उधो प्रेम में ओत प्रोत हो गए, ऐसा रंग लग गया उधो को भी प्रेम का। और अब प्रेम भाव से कहने लगे, वंदे नंद ब्रज स्त्रीणां पाद रेणुम विष्णुशः यासां हरि कथोद्गीतं पुनादि भुवनत्रयौ। धन्य है ये नंद बाबा के गांव की ये ब्रज गोपिकाएं, उन गोपियों की चरण की रज को मैं अपने सिर पर चढ़ाता हूं। आसा महो चरण रेणु हम स्याद, प्रभु ने विनती करवा लाग्या के हे प्रभु, मुझे तो ये ब्रज की कोई लता पता, ये ब्रज के कोई कंकर पत्थर मुझे बना दो, बस अब तो मैं ब्रजवास ही चाहता हूँ। ऐसा रंग ब्रज का लग गया, ऐसा प्रेम का रंग लग गया कि वो पण जीव जाए ने अहंकारी ब्रज मा जाए ने एटले हाओ नमणो एवो आम प्रेम थी ओतप्रोत थी जाए। એટલે તો આપણે વારંવાર બ્રજ જવાનો ભાવ રાખીએ, અને કેવા ભાવથી પણ ગયો હોય પણ એ પ્રેમના રંગમાં રંગાઈ જાય, એ બ્રજ એ પ્રેમ કી ભૂમિ હૈ। એટલે બ્રજનો આગ્રહ, બ્રજ નિવાસ, બ્રજ જાને કા, બ્રજ યાત્રા કરને કા, અને એ બ્રજમાં જઈએ, હરિગુરુ વૈષ્ણવનો સંગ થાય, અને એ આનંદ તો પછી તો પ્રેમથી હૃદય ઓતપ્રોત થશે જ ને, એ ભૂમિનો પ્રતાપ છે। ભલા વૈષ્ણવો, સરસ મજાનો અવસર આવી રહ્યો છે 2018, આપ બધાને ફરીથી યાદ અપાવું છું, પાછું વાત કરું, હા વાત તો આવશે વારે ઘડે, અમે તમને ભૂલવા નહીં દઈએ, અમને ખબર છે તમે જિદ્દી છો, એમને ઘર છોડવાના નથી ને, અમારે ઘર તમારું છોડાવવું છે, હા, અને મૂળ ઘર આપણું બ્રજ, એ બ્રજનો આનંદ બધાને લેવડાવવો છે, એવી અમારા બધાની ભાવના છે। ઈ બ્રજમાં જાઓ ને પ્રેમથી ઓતપ્રોત થઈ જાઓ, સચ્ચા ધન તો પ્રેમી તો હૈ, તો યે બ્રજ યે પ્રેમ કી ભૂમિ હૈ, ઉધવ જૈસે જ્ઞાની ભી ગયે પ્રેમ કે રંગ મે રંગ ગયે। તો આ જે 18માં જે અવસર છે, લાભ લઈ લેજો, વાલા યાત્રામાં જોડાઈ જજો, હા, યે અવસર બાર બાર નહીં મે એવી તા આવે। 2012માં અતિરસિયા ઠાકુર પધાર્યા હતા, અને પછી હવે ક્યારે અવસર પાછો પ્રાપ્ત થાય, હવે આ 18માં છે ને એના પછી હવે ક્યારે મેળ થાય પ્રભુ, એ તો કૃપા પ્રભુ જાણે, પરંતુ આ જે અવસર છે એ અવસરને ન છોડતા ઉધો પ્રેમથી ઓતપ્રોત થયા, અને પાછા જ્યારે મથુરા આવ્યા ને, તો મથુરા આવ્યા ત્યારે તો પ્રભુને કહેવા લાગ્યા, પ્રભુ તમે તો કેટલા નિષ્ઠુર છો, બ્રજમાં આટલા બધા તમને ચાહવાવાળા પ્રેમ કરવાવાળા, અને તમે અહીંયા પ્રભુ, હવે આ મારા કામનો થઈ ગયો, હવે આને પ્રેમનો રંગ લાગી ગયો, હવે હું આની સાથે મારા મનની વાત કરી શકું, દાસાનુ દાસો ભવિતાસ્મિ ભૂયઃ। પ્રભુ ચાહતા તો એનો અભિમાની પોતે દૂર કરી શકતા હતા, પરંતુ જે ભાવ છે દાસાનુ દાસ, કારણ કે જ્યારે દાસનો દાસ જીવ ન બને ત્યાર સુધી એની અંદર દીનતા નથી આવતી, અને દૈન્યતા આવશ્યક છે પુષ્ટિ માર્ગમાં, અને એ પાત્ર થયું, પ્રભુ પ્રસન્ન થયા, ત્યાં જ મથુરામાં ગોપીજનોના મંડલ સહિત ભગવાનને દર્શન કરાવી દીધા। બોલીએ શ્રી વૃંદાવન વિહારી લાલ કી જય। તો અહીંયા દશમસ્કંદનો પૂર્વાર્ધ પૂર્ણ થયો, હવે આગળ ઉત્તરાર્ધ, અને એ ઉત્તરાર્ધમાં ભગવાનના વિવાહની લગ્નની કથા આવે છે, અને લગ્નનો પ્રસંગ આવે છે, અને એ લગ્નના પ્રસંગમાં જે રુકમણીજી સાથે પ્રભુનો વિવાહ થયો માધવપુરમાં, અને ઘણા બધા પછી લોકો દર્શન માટે પણ આવ્યા, આનંદ કરવા માટે પણ આવ્યા। તો આપણે એ પ્રસંગમાં આગળ વધીએ, અને એની પહેલા થોડુંક 5 મિનિટનો થોડી વારનો અલ્પ વિરામ લઈને કંઈક જે આવશ્યક છે એ કાર્ય પૂરું કરીને, અને પછી આપણે આ કથાના ઉત્તરાર્ધનો જે પ્રસંગ છે, અને એકાદશ અને દ્વાદશ સ્કંદ સમય અનુસાર આપણે એના દર્શન કરીશું। તો થોડી વાર બધા ધ્યાનથી, એકાગ્રતાથી, કારણ કે જ્યાર સુધી દ્વાદશ સ્કંદ કહેવાય છે કે છેલ્લા દિવસની જે કથા સાંભળે ને, એને સાતે દિવસની કથાનું ફળ મળી જાય, એટલે વચ્ચે ક્યાંક એકાદ દિવસ ગાપચી મારી હોય, તો આ દિવસ પકડી રાખજો, છેલ્લે દિવસે કે છેલ્લા દિવસની કથા સાંભળે એને સાતે દિવસનું ફળ મળી જાય, એવું મંતવ્ય છે વિદ્વાનોનું।
તો બહુ સરસ આજનો આ દિવસ છે, તો બિલકુલ ઉતાવળ નહીં કરતા, શાંતિથી આજનો આ આજ કી યે રાત ઇસકા આનંદ હમે લેના હૈ, કથા કા શ્રવણ કરેંગે, લેકિન કુછ છોટા સા એક અલ્પ વિરામ લેકે ફિર હમ આગે બઢેંગે। बोलिए श्री गिरिराज धरण की जय, श्री वल्लभाधीश की जय। हवे जे पण वैष्णवना हूँ नाम लईश ए जल्दी थी मंच पर उपस्थित रहेशे, ते पहला एक आवश्यक वधाई, आवती काले माला तिलक रक्षक श्री गोकुलनाथजी नो प्रादुर्भाव महोत्सव अने साथे साथे आपणा प्राण प्रिय શ્રી રસિયા ઠાકુરજીનો મંગલ પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉત્સાહ ઉમંગથી ઉજવવામાં આવશે। સવારે 9:15 કલાકે શ્રી પુષ્ટિધામ હવેલી ખાતે પલ્લાનંદ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાશે, અને ત્યારબાદ આજ મેદાનમાં ભવ્યાતિ ભવ્ય 56 ભોગના દર્શન બપોરે 4:30 કલાકે ખુલશે। તો જે પણ વૈષ્ણવ હજી પણ 56 ભોગમાં સેવાર્થી લાભાર્થી થવા ઈચ્છતા હોય તે કાર્યાલયનો સંપર્ક કરી 56 ભોગમાં લાભાર્થી બની શકે છે। હવે હું વિનંતી કરીશ કિશોરભાઈ કાનાણી આપણા ધારાસભ્યશ્રી તથા તેમની ટીમ જલ્દીથી મંચ પર આવી આપશ્રીની કૃપા પ્રાપ્ત કરશે। ત્યારબાદ હસુભાઈ વિરાણી બાઢડાવાળા મુખ્ય મનોરથી આ કથાના, ત્યારબાદ આપણી આ શ્રીમદ ભાગવત કથાના સહ મનોરથી એવા દિનેશભાઈ પટેલ ચોકીવાળા અને ચતુરભાઈ સાંગાણી ભાડેરવાળા સપરિવાર મંચ પર આવી આપશ્રીની કૃપા પ્રાપ્ત કરશે। દિનેશભાઈ પટેલ ચોકી અને ચતુરભાઈ સાંગાણી ભાડેર ત્યારબાદ જે પણ વૈષ્ણવોના હવે નામ લઈશ એ જલ્દીથી મંચ પર આવી આપશ્રીની કૃપા પ્રાપ્ત કરશે। મનુભાઈ ઠુમર, બાબુભાઈ બરવાળિયા, જે પણ વૈષ્ણવના નામ લઉં છું એ જલ્દીથી મંચ પર આવશે। રસિકભાઈ ગેવરિયા, દાસભાઈ નસીદ શ્યામસેના, કાનજીભાઈ રાદડિયા ધજડીવાળા, હિંમતભાઈ ચરખા, હિતેશભાઈ કોન્ટ્રાક્ટર, મનીષભાઈ ખાડાધાર, અશોકભાઈ બોદર, જીવનભાઈ ઝાલાવડિયા, કનુભાઈ સાવલિયા, ઉકાભાઈ પટોળિયા, અશોકભાઈ વેકરિયા અમૃતવેલવાળા, કાળુભાઈ ભાલાળા, વ્રજલાલભાઈ માલાણી બાઢડાવાળા તથા સુરેશભાઈ કીર્તનિયાજી, જે પણ વૈષ્ણવના નામ લેવામાં આવ્યા છે જલ્દીથી મંચ પર ઉપસ્થિત રહેશે અને આપશ્રીની કૃપા પ્રાપ્ત કરશે। ખાસ જે પણ વૈષ્ણવ આ પુષ્ટિ માધુર્ય મહોત્સવ અંતર્ગત સેવા આપી રહ્યા છે, પુષ્ટિધામ હવેલીના પુષ્ટિ યુવા મંચના યુવાનો, શ્યામસેના, જે પણ વૈષ્ણવ આ મહોત્સવમાં સેવાની લાભ લઈ રહ્યા છે, બધા જ વૈષ્ણવોને ખાસ વિનંતી આગ્રહ કે જ્યારે કથાની પૂર્ણાહુતિ થાય ત્યાર પછી આપ અશોકભાઈનો સંપર્ક કરીને જ પોતાનું સ્થાન છોડશો। કથાના પૂર્ણાહુતિ બાદ આજ મેદાનમાં 56 ભોગની વ્યવસ્થા પૂજ્ય જેજેશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવશે, તો આપ બધા જ વૈષ્ણવોને ખાસ વિનંતી કે આપ કથા પૂર્ણાહુતિ બાદ ઉપસ્થિત રહેશો। કથાની પૂર્ણાહુતિ બાદ કથાના ફળ સ્વરૂપે પૂજ્ય જેજેશ્રી શ્રી હરિરાયજી મહોદયશ્રીના અને સર્વાધ્યક્ષ સ્થાન પર બિરાજમાન જેમનું આપણને સૌને સાનિધ્ય પ્રાપ્ત થયું, આપણને એમના દર્શન પ્રાપ્ત થયા એવા પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દામોદરલાલજી મહારાજશ્રીના મંગલ આશીર્વચન આશીર્વાદ આપણને સૌને પ્રાપ્ત થવાના છે,
तो आप सबने विनंती कि आ अलौकिक अवसर प्राप्त करीने ज आरती नो लाभ लई अने आपशीना चरण स्पर्श करी पछी ज आप पोतानु स्थान छोड़सो। हवे विशेष कई न कहता आओ आपणे फरी एक वार श्रीमद भागवत ज्ञान यज्ञ महोत्सव में आ यात्रा में आपणे जोड़ाई जाइए। बोलो श्री वल्लभाधीश की जय। काल की जय। दशम स्कंदना उत्तरार्ध में प्रभुना विवाहनो प्रसंग पूर्वार्ध अने उत्तरार्ध बे भाग में दशम स्कंद वेचायेलू छे। अने उत्तरार्ध में कंसनी पत्नी पत्नी अस्थि ने प्राप्ति जरासन पासे गई कंसना मृत्युना समाचार कई रीते मृत्यु थे बधुं कह्युं अने पछी जरासन ઘણી વખત મથરા પર આક્રમણ કર્યું પરાજિત થયો 18મી વાર કાલ્યવનને લઈને આવ્યો અને પ્રભુએ વિચાર્યું કે જરા જરાસન જરા યાની વૃદ્ધાવસ્થા કાલ્યવન યાની મૃત્યુ તો જબ જરા અવસ્થા આ જાય જબ મૃત્યુ આ જાય તો ફિર મથુરા કો યાની એ શરીર કો છોડના પડતા હૈ અને હવે મથુરાથી પછી આપ નીકળ્યા ભાગવા લાગ્યા કાલ્યવન પાછળ પાછળ અને મુચકુંદ મહારાજ જ્યાં ગિરનારની ગુફાઓમાં વિશ્રામ કરી રહ્યા હતા જેમને દેવતાઓનું વરદાન મળી રહ્યું હતું ભગવાને પોતાનું ઉપવસ્ત્ર એમને ઓઢાવ્યું અને કાલ્યવન આવ્યો એમને લાત મારી અને એમને આશીર્વાદ મળેલા એવી પૂર્વ કથા આવે છે કે જે એમને જગાડશે તો એમની યોગાગ્નિથી એ ભસ્મ થઈ જશે તો કાલ્યવનનો ઉદ્ધાર ભગવાને કર્યો અને પછી આપે દ્વારકા નગરી વસાવી આપ દ્વારકાધીશ થયા પ્રભુએ વિચાર્યું કે હવે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવું જોઈએ પણ કે આ દાઉદાદા આગળ વધે તો પછી એમનો નંબર લાગે ને પેલા મોટા ના થાય પછી પ્રભુ કહેવા લાગ્યા દાઉદાદા એ એસે હલ્લે કે ઘૂમતે રોગે યા ફિર આમ જ ફરતા રહેવાનું છે આખું જીવન કે ના ના લગ્ન તો કરવાના જ હોય ને પણ કોઈ યોગ્ય પાત્ર તો મળે પછી ભગવદ ઈચ્છાથી બલરામજીના વિવાહ રેવત દેશના રાજા અને ત્યાંની એ કન્યા સુકુમારી રેવતીજી સાથે એમના વિવાહ થયા અને હવે આગળ ભગવાનના વિવાહનો પ્રસંગ વિદર્ભ દેશના રાજા ભીષ્મક એમની કન્યા રુકમણીજી ભગવાનના ગુણાનુવાદ સાંભળીને ભગવાનમાં પ્રેમ કરવા લાગ્યા અને મનથી એ જ સંકલ્પ લીધો કે આમની સાથે જ દ્વારકાધીશ સાથે લગ્ન કરીશ પરંતુ એમના ભાઈ રુકમીએ એમના લગ્ન શિશુપાલ સાથે નક્કી કરી દીધા હવે લગ્નની તૈયારીઓ થવા લાગી હવે આમણે શું કર્યું એક પત્ર લખ્યો અને પત્ર લખીને બ્રાહ્મણ સાથે દ્વારકા નગરી મોકલાવ્યો દ્વારકામાં બિરાજેલા હતા અને ત્યારે ઓલા ભૂદેવે કહ્યું કે ભાઈ વિદર્ભ દેશથી આવ્યો છું અને આપના માટે સંદેશ લઈને આવ્યો છું ત્યાંની રાજકુમારીએ મોકલ્યો છે હા બાચો પડો એ ત્યાંની કન્યાએ આપના માટે આ પર્સનલ લેટર છે હા બધાની સામે વાંચો હા બાચો બાચો ઉસમે ક્યા હૈ પડો ઠીક હૈ જૈસે આપકી ઈચ્છા ઓર અબ રુકમણીને ભેજા હુઆ વો પત્ર કા વાંચન કિયા श्रुत्वा गुणान् भुवन सुन्दर शृण्वतां ते निर्वेश्य कर्ण